આ હરણ એટલું બધું દુઃખી છે કે કાગડાઓ પોતાનો મારો બનાવવા માટે આ હરણના વાળ તોડી તોડીને લઈ જાય છે. છતાં આ હરણને તે ધ્યાનમાં આવતું જ નથી. આવું તો શું થયું છે એ હરણ સાથે? તો હરણ સાથે એવું થયું છે કે આ હરણના બચ્ચાને વાઘ ખાઈ ગયો છે. આ હરણ પોતાના બચ્ચાની રક્ષા ન કરી શક્યું. આથી આ હરણ આટલું બધું દુઃખી છે જે આજુબાજુ શું થઈ રહ્યું છે તેની પણ તેને ખબર પડતી નથી કે તેને કંઈ જ ભાન નથી.